Hello friends, welcome to Vamja Education. In this video we will study standard 8 maths chapter 11 જેમનું નામ છે માપન. તેમનું આપણે સ્વાધ્યાય 11.3 નો પ્રશ્ન નંબર 10 જોશું અને આ ચેપ્ટરનો લેક્ચર નંબર 27 છે. તો જોઈએ આપણે પ્રશ્ન નંબર 10. એક કંપનીએ તેના દૂધ પાવડરને એવા નળાકાર ડબ્બામાં પેક કરે છે. જો આ નળાકાર ડબ્બો છે, દૂધનો પાવડર અંદર ભરેલો છે, તો આ ડબ્બાની અંદર દૂધ પાવડર મિલ્ક પાવડર છે તે ભરેલો છે. તેનો વ્યાસ 14 સેન્ટીમીટર અને ઊંચાઈ 20 સેન્ટીમીટર હોય. હવે એમ કીધું છે કે આનો જે વ્યાસ છે આ ભાગ એ 14 સેન્ટીમીટર, એ નીચે લખેલું છે કે આ ભાગ 14 સેન્ટીમીટર છે અને ઊંચાઈ આપેલી છે આપણને 20 સેન્ટીમીટર, તો તે 20 સેન્ટીમીટર હોય. તો બાજુની આકૃતિમાં બતાવ્યા પ્રમાણે કંપનીના ડબ્બાની વક્ર સપાટી ફરતે લેબલ લગાવે છે. લેબલ એટલે કે અહીંયા કંપનીનું આ સ્ટીકર લગાડે છે આટલા ભાગમાં, જોઈ શકો છો. જો આ લેબલ નળાકાર શીર્ષ અને તળિયા બંનેથી 2 સેન્ટીમીટર દૂર ચોંટાડવામાં આવતું હોય તો લેબલનું ક્ષેત્રફળ શોધો. જોજો શું કહે છે. નીચેથી 2 સેન્ટીમીટર ની જગ્યા રાખી અને ઉપર લેબલ લગાડેલું છે. ઉપર આ 2 સેન્ટીમીટરની જગ્યા રાખી અને લેબલ લગાડેલું છે. તો આ લેબલનું જે ક્ષેત્રફળ છે તે શોધવાનું છે. તો આ લેબલ કેવા આકારમાં છે? નળાકારના આકારમાં છે. ઢાંકણાના બાની બાજુનું અને તળિયાની બાજુનું ક્ષેત્રફળ શોધવાનું છે તો કે નહીં. એટલે આપણે આમાં નળાકારની વક્ર સપાટી એટલે કે આ જે ગોળ સપાટી છે તેનું ક્ષેત્રફળ શોધવું જોશે. પરંતુ એક વસ્તુનું આમાં ટ્વિસ્ટ કરવાનું છે. ટ્વિસ્ટ એટલે કે નાનકડી વસ્તુ છે, કાંઈ બહુ અઘરી નથી. કે અહીંયાથી અહીંયા સુધીની ઊંચાઈ આપણને 20 સેન્ટીમીટર આપેલી છે. તેમાંથી આ 2 સેન્ટીમીટર અને આ 2 સેન્ટીમીટર એટલે 20માંથી કુલ 4 સેન્ટીમીટર આપણે બાદ કરશું એટલે અહીંયાથી અહીંયા સુધીના ભાગનું આપણને ઊંચાઈ મળી જશે. બસ તે લઈ અને આની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું છે. અને આપણને વ્યાસ આપેલો છે 14 સેન્ટીમીટર, તો એની આપણે ત્રિજ્યા શોધશું. તો જોઈએ આપણે. તો સૌથી પહેલા આપણે લખીએ નળાકાર ડબ્બાની ત્રિજ્યા બરાબર વ્યાસ નું અડધું થાય ત્રિજ્યા, એટલે કે વ્યાસ ભાગ્યા 2 બરાબર વ્યાસ કેટલો આપ્યો છે? 14 સેન્ટીમીટર, એટલે કે 14 ભાગ્યા 2 આની ત્રિજ્યા થશે. 7 2 શું થાય? 14 થાય. એટલે આપણો અહીંયા જવાબ મળે છે 7 અને સેન્ટીમીટર એકમ છે એટલે પાછળ લખશું સેમી. તો ये क्या मिला? તો કે ये मिला ત્રિજ્યા. ઓકે, હવે લેબલની ઊંચાઈ શોધી લઈ. લેબલની ઊંચાઈ એટલે કે આટલો ભાગ, બરોબર. આખો ભાગ 20 છે. એમાંથી આ નીચેનો 2 અને ઉપરનો 2 સેન્ટીમીટર એટલે કે આ 2 અને આ 2 બાદ કરવાનો છે. તો ચાલો આપણે શોધી લઈ. લેબલની ઊંચાઈ બરાબર આખી ઊંચાઈ એટલે કે ડબ્બાની ઊંચાઈ માઇનસ, જોજો માઇનસ શું કરશું? તો કે આ 2 વત્તા આ 2 એટલે કે 2 વત્તા 2. આખા ડબ્બાની ઊંચાઈ કેટલી આપી છે? 20 સેન્ટીમીટર. સાવ સિમ્પલ દાખલો છે. 20 કાઉન્સમાં 2 વત્તા 2 શું થાય? તો કે આ 2 અને આ 2 4 થાય. ડાયરેક્ટ જ લખી નાખે માણસ કે 20માંથી 4 બાદ કરો તો 16 જવાબ આવે, એમ ડાયરેક્ટ 16 જ લખી નાખે. પરંતુ આપણે આમાં દર્શાવ્યું છે કારણ કે તમે પછી દાખલો વાંચતા હોય એક્ઝામ ટાઈમે ત્યારે તમને વાંધો ન આવે. 20માંથી 16 બાદ કરો. જો આપણે ભૂલ કરી 16 જવાબ આવે તો ડાયરેક્ટ 16 લખી નાખો. શું થાય? તો કે આ 2 વત્તા 2 એટલે કે આ 2 અને આ 2 4 થાય, એટલે કાઉન્સમાં આવશે 4. 20માંથી 4 બાદ કરો તો 16 આવે. ડાયરેક્ટ ને 16 લખી નાખો. તો આ શું છે? એકમ સેન્ટીમીટર છે એટલે સેન્ટીમીટર લખી નાખવાનું. એકમ લખવામાં કોઈએ શરમાવવું નહીં. જે એકમ લખવામાં શરમાણા તે પછી રિઝલ્ટમાં માર્ક જોઈને શરમાશે. એટલે એકમ લખવામાં શરમાવાનું નથી. ઓકે, તો આપણને શું મળી ગયું? ચાલો ત્રિજ્યા પણ મળી ગઈ અને આ લેબલની ઊંચાઈ મળી ગઈ. હવે આનું ક્ષેત્રફળ શોધવું હોય તો નળાકારમાં છે તો કે હા નળાકાર આકારની બરણી છે એમાં જ લગાડેલું છે. આ બાજુ એટલું હશે ને પાછળની બાજુ એટલું હશે સ્ટીકર? તો કે હા હશે. તો નળાકારની આ બહારની બાજુ એટલે કે આ ગોળ બાજુને કહેવાય વક્ર બાજુ, એટલે કે નળાકારની વક્ર સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર શું થતું હતું? તો કે 2πr/h. આ તેમનું સૂત્ર હતું. બસ સૂત્ર મૂકો, કિંમત મૂકો, જવાબ મળી જશે. નળાકાર લેબલની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર 2πr/h બરાબર 2 એમનેમ, પાઈની કિંમત 22/7 ગુણ્યા r મળ્યો છે 7 સેમી અને h મળ્યો છે 16 સેમી, ગુણ્યા 7 ગુણ્યા 16. જોજો 7 એમને જ ઉડી ગયા. ઓકે, 22 2 થાય 44 ગુણ્યા 16, 44 ગુણ્યા 16. તો ગુણાકાર કરી લઈએ. 44 ગુણ્યા 16, 2 આંકડા છે એટલે 0, 1 4 4, 1 4 4,
વધતા 6 4 24 નો ચોકડો વધી પડી 2 6 4 24 ને 2 26 4 વધતા 0 4 4 વધતા 6 10 10 નો 0 વધી પડી 1 4 ને 1 5 6 7 એટલે શું આવ્યું 704 બરાબર 704 એકમ હતા સેમી તો એકમમાં લખશું સેમી બરોબર ને તો કે નથી બરોબર ભાઈ શું કામ ક્ષેત્રફળ છે એટલે ઉપર લખવાનો વર્ગ તો આ આવી ગયો આપણો જવાબ અને આની સાથે સાથે આ સરસ મજાનો દાખલો પૂરો થઈ જાય છે અને આખું આ સ્વાધ્યાય પણ પૂરું થાય છે આશા રાખું છું કે તમે આખું સ્વાધ્યાય સમજી ગયા હશો જો તમને પહેલા તો આ દાખલો સમજાણો છે તો તમે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવો સમજાણું હોય તો જણાવો ન સમજાણું હોય તો તમારો ડાઉટ જણાવો હું ચોક્કસ પ્રયત્ન કરીશ કે તમારી કોમેન્ટનો રિપ્લાય આપવાનો તથા વિડીયોને લાઈક તો બધા જ વ્યક્તિએ કરવાનો જ છે અને તમારા મિત્રો પરિવાર દોસ્તો સાથે ચોક્કસથી આ વિડીયોને શેર કરો ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો અને હા તમારો ધોરણનો કોર્સ ખરીદવા માટે પ્લે સ્ટોરમાંથી વામજા એજ્યુકેશન એપ્લિકેશન ડાઉનલોડ કરો તમામ વિડીયોમાં ખૂબ પ્રેમ સપોર્ટ આપ્યો છે તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ